કૃષ્ણ માના કમળા બેન છે. આજે આપણે ચણાનો લોટ નાખીને મરચાં તળશું. ચણા સીરિયા કરી નાખ્યા છે. હિંગે નાખી વઘાર. તમે જોઈ લો. જોઈએ એટલી મીઠું નાખશું. થોડી ખાંડ નાખશું. મરચાં તળાઈ ગયા છે, ઉતારી લો. હવે આપણે આમાં મરચાં લઈ લઈ. રોટલા શાકને પહેલાં બનાવી નાખ્યા. ચણાના લોટવાળા મરચાં ને બાજરીનો રોટલો ને શાક ને સાસ. હાલો બપોરા કરવા. હાલો બપોરા કરવા. હાલો ખાવા હાલો. આ બે જો અમે ચણા લોટવાળા મરચાં ને શાક. ચણા લોટવાળા મરચાં ને રોટલા બાજરાના. આ ખાણું હાફું છે.